છો? હું શિલ્પા. શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજના એપિસોડમાં આપણે તરબૂચનું શરબત બનાવીશું. ઉનાળામાં તરબૂચને ઠંડા કરીને ખાવાની તો ખૂબ જ મજા આવે છે, પરંતુ તરબૂચનું શરબત આ રીતે બનાવીને પીશો તો એનાથી પણ ખૂબ જ વધારે મજા આવશે. અને ખાસ કરીને નાના બાળકોને આ રીતે તરબૂચનું જ્યુસ બનાવીને પાવવું જોઈએ, જેથી ઉનાળાની ગરમીમાં ઠંડક મળી રહે અને એકદમ ટેસ્ટી એવું આપણે ફટાફટ બની જાય એવું શરબત જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે રેસીપી જોઈએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો મારે જે નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરીને બાજુમાં જે બેલ આવે એને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી નવી રેસિપીસના વિડીયો લાવતી રહું છું. ગ્રે કલરનું છે તો પહેલેથી સબસ્ક્રાઈબ કરેલું છે. ફ્રેન્ડ્સ, મેં અડધું તરબૂચ લીધું હતું, એનો કટકા કરી લીધા છે અને બી પણ કાઢી લીધા છે અને એકદમ ઠંડુ કરી લેવાનું છે ફ્રીઝરમાં રાખી અને ત્યાર પછી હવે આપણે જે જ્યુસ બનાવવાનું મિક્સર જાર આવે છે એની અંદર આપણે ટુકડા બધા એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે એકી સાથે મિક્સર જારમાં બધા ટુકડા એડ નહીં થાય એટલે ધીમે ધીમે કરીશું. અત્યારે થોડા ટુકડા એડ કરી દીધા છે અને એની અંદર 1 ચમચી આપણે સુગર પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે છાશનો મસાલો એડ કરીશું, એ અડધી ચમચી એડ કરીશું અને આ ઓલ ઇન વન મસાલો છે. ફ્રેન્ડ્સ, આની રેસીપી મેં અગાઉ આપેલી જ છે અને જો તમારે એની રેસીપી જોઈતી હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો લાસ્ટમાં મળી જશે, જે એન્ડમાં હોય ત્યાં. હવે આ રીતે ક્રશ કરી લીધું છે આપણે બધું અને એને આ રીતે મોટા ગણાથી ગાળી લેવાનું છે. મોટા ગણાથી ગાળવાથી એમાં કોઈ બી ક્રશ થઈ ગયું હોય અથવા તો કોઈ કટકો રહી ગયો હોય તો એ સરસ રીતે ગળાઈ જશે. એટલે આ રીતે બધું જ આપણે જ્યુસ ગાળી લઈશું અને જે ક્રશ કરવાનું હતું એ બધું ક્રશ કરી લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, આ રીતે થોડો જાડો ગળો હોય એ રાખવાનો છે. સાવ આપણે ચા ગાળવાની ગળણી હશે તો એનાથી સરખી રીતે નહીં નીકળે જ્યુસ બરાબર. એટલે આ રીતે દાબીને બધું જ્યુસ કાઢી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, એ આપણે જ્યુસ ગાળી અને પી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ રેસીપી અને એક વખત આ બનાવજો, ખૂબ જ મસ્ત બને છે અને એક વખત બનાવીને ટ્રાય કરજો. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ખાસ કરીને જે છાશનો મસાલો છે એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને ફ્રેન્ડ્સ, આપણે અહીંયા બરફનો જરા પણ યુઝ નથી કરતા, કારણ કે બરફથી એનો ટેસ્ટ થોડોક હલકો થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે બરફનો યુઝ નથી કરવાનો. બને જો તમારે વધારે ઠંડુ પીવું હોય તો ફ્રીઝરમાં તરબૂચને રાખીને એકદમ ઠંડા કરી અને ત્યાર પછી એનો જ્યુસ બનાવવું. અને ફ્રેન્ડ્સ, હજી તમે આની અંદર ફુદીનો પણ નાખી શકો છો, પણ અત્યારે મારે એનો ટેસ્ટ નહોતો જોતો એટલે મેં ફુદીનો એડ નથી કર્યો. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આમ તો જો કે તમે અહીંયા સુધી મારી રેસીપી જોઈ છે તો તમને જરૂર ગમી હશે તો એક લાઇક આપી દેજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.